પટેલ આઇકોન એન્જિનિયરિંગ ટ્યુશન ક્લાસીસની ચેનલમાં આપનું સ્વાગત કરું છું મિત્રો। આગળનો વિડીયો તમે દરેક મિત્રોએ જોયો હશે કે ઓનલાઈન એક્ઝામની અંદર કયા કયા રૂલ્સ છે, પાસવર્ડ કયો છે, કઈ રીતે એક્ઝામ આપવાની છે એનો વિડીયો આપણે અપલોડ કર્યો હતો મિત્રો। અને આશા રાખું છું કે દરેક વિડીયો દરેક વિદ્યાર્થી મિત્રોએ જોયો હશે। અને જો હજી જોયો ના હોય તો તમે ડિસ્ક્રિપ્શનની અંદર મેં એની લિંક મૂકેલી છે, એ લિંક ઓપન કરીને તમે જોઈ શકો છો મિત્રો। હવે આપણે વાત કરવાની છે બીઈડી બેઝિક એન્જિનિયરિંગ ડ્રોઈંગ સબ્જેક્ટમાં। તો મેં એક પાર્ટ અપલોડ કરેલો છે જે મિક્સ ચેપ્ટરનો છે। હવે અહીંયા આપણે ચેપ્ટર વાઇઝ એમસીક્યુ જોઈશું, ચેપ્ટર નંબર 1, ચેપ્ટર નંબર 2, 3, 4 યુનિટ વાઇઝ। તો અહીંયા આજે આપણે ફર્સ્ટ ચેપ્ટર જે છે એન્જિનિયરિંગ ડ્રોઈંગ એડ્સ, ઓકે। તો એ ચેપ્ટરને આપણે વાત કરવાની છે। તે એન્જિનિયરિંગ ડ્રોઈંગમાં વપરાતા સાધનો છે, એ સાધનો કઈ રીતે ઉપયોગ થાય છે, કેવું હોય છે, એ દરેક વસ્તુની આપણે આજે વાત કરવાની છે મિત્રો, ઓકે। તો લેટ્સ સ્ટાર્ટ। આજે આપણે સ્ટાર્ટ કરીએ। ફર્સ્ટ જે તમારું ચેપ્ટર જે છે ચેપ્ટર નંબર 1 એન્જિનિયરિંગ ડ્રોઈંગ, ઓકે। અહીંયા તમે જોઈ શકો છો ચેપ્ટર નંબર 1 જે છે, ઓકે। એનો ફર્સ્ટ અહીંયા એનો એમસીક્યુ છે, ફોલો ઇઝ ધ લેંગ્વેજ ઓફ એન્જિનિયરિંગ। નીચે દર્શાવેલા એન્જિનિયરિંગની ભાષા ગણાય છે। નીચે કઈ કઈ લેંગ્વેજો દર્શાવેલી છે? તો એન્જિનિયરિંગ ડ્રોઈંગ જે છે ઇંગ્લિશ છે, રોમન છે અને કુદરતી ડ્રોઈંગ। તો મિત્રો આમાંથી કઈ એન્જિનિયરિંગ ડ્રોઈંગની ભાષા છે મિત્રો? તો એન્જિનિયરિંગની ડ્રોઈંગની ભાષા કઈ છે? એન્જિનિયરિંગ ડ્રોઈંગ એ શાની ભાષા છે? એન્જિનિયરિંગ ડ્રોઈંગની ભાષા છે, ઓકે। તો એનો આન્સર આવશે એન્જિનિયરિંગ ડ્રોઈંગ, ઓકે। ક્લિયર? આ એન્જિનિયરિંગ ડ્રોઈંગ એ એની એન્જિનિયરિંગની ભાષા છે મિત્રો, ઓકે। તો એનો આન્સર થશે, ક્લિયર। નેક્સ્ટ વિડીયો જોઈએ નેક્સ્ટ જોઈએ આપણે કે A3 શીટનું માપ શું હોય છે? ધ ડાયમેન્શન ઓફ A3 શીટ। મિત્રો મેં તમને પહેલા પણ કહ્યું હતું કે A1, A2, A0, A1, A2, A3, A4 આ દરેક શીટના માપ તમારે તૈયાર કરી દેવાના છે। તો એ 841 mm છે, ક્રોસ 1189, 420 થી 594, 297 થી 420 કે 210 થી 270। તો એનો આન્સર, સાચો આન્સર A3 સાઇઝનો છે, એ 297 થી 420 mm એનું માપ છે, ક્લિયર મિત્રો। નેક્સ્ટ વાત કરીએ એન્જિનિયરિંગમાં વપરાતા A2, પેલું A3 હતી, હવે A2। તો A2 ની ખાસ ધ્યાન રાખવાનું છે। A2 નું માપ જે છે 240 થી 594 એનું માપ છે, ક્લિયર, ઓકે। પછી નેક્સ્ટ વાત કરીએ મિત્રો કે નીચે દર્શાવેલા માંથી માપની રીતે કઈ ડ્રોઈંગ શીટ સાચી છે? તો ડ્રોઈંગ શીટ કઈ સાચી છે? A1 ગ્રેટર ધેન A0, A1 ગ્રેટર ધેન A2, A1 ઇઝ ઇક્વલ ટુ A0 અને A1 લેસ ધેન A2। તો મિત્રો અહીંયા બી નંબરનો જે ઓપ્શન જે છે એ તમારો, એટલે સમજી લો કે પહેલા A0 આવશે, પછી A1 આવશે, A2 આવશે, A3 આવશે અને A4, ઓકે। આ રીતનું પ્રમાણ છે। પહેલું A0 નું માપ વધારે હોય, પછી A2 હોય, પછી A3 હોય, A4 હોય, ઓકે। A0 થી સ્ટાર્ટ થતી હોય છે, એટલે એનું આન્સર તમારો આ સાચો છે। ડ્રોઈંગ શીટની માપ પ્રમાણેની વાત કરેલી છે, શાના પ્રમાણે? માપ પ્રમાણે, ઓકે। પછી B3 સાઇઝના ડ્રોઈંગ બોર્ડનો, હવે અહીંયા આપણે આગળ જે જોયું મિત્રો એ શું હતું? ડ્રોઈંગ શીટ હતી, અહીંયા ડ્રોઈંગ બોર્ડની વાત કરવામાં આવી છે। તો ડ્રોઈંગ બોર્ડમાં B3 સાઇઝમાં માપ શું છે? તો 500 mm ગુણ્યા 350 mm એ B3 નું માપ છે। શાનું છે? B3 નું માપ 500 mm ગુણ્યા 350 mm છે મિત્રો, ઓકે। આ દરેક PDF મિત્રો મેં YouTube ચેનલની અંદર ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે। એપ્લિકેશનમાં ટોટલી PDF આપણી અપલોડ છે મિત્રો, તમે ડાઉનલોડ કરી શકો છો, જવાબો સાથે મૂકેલી છે, ઓકે। નેક્સ્ટ વાત કરીએ કે IS પ્રમાણે D1 ડ્રોઈંગ બોર્ડનું માપ શું છે? તો D1 ડ્રોઈંગ બોર્ડનું માપ 1500 થી 1000 mm છે, 1000 થી 700 mm છે, 700 mm થી 500 mm છે કે 500 mm થી 350। તો 1000 થી 700 mm એ કયા શીટનું ડ્રોઈંગનું માપ છે મિત્રો? યાદ રાખજો ભાઈ, D1 ડ્રોઈંગનું માપ 1000 થી 700 છે, D0 નું 1500 થી 1000 છે, D1 નું 1000 થી 700 છે, પછી D3 નું 700 થી 500 અને D4 નું 500 થી 350, ક્લિયર, ઓકે। નેક્સ્ટ વાત કરીએ લેટરિંગ માટે નીચે દર્શાવેલા પેન્સિલનો ઉપયોગ થાય છે। ફોર લેટરિંગ પર્પઝ ફોલોઈંગ પેન્સિલ યુઝ 2B, 8B, 10H કે 2H। તો મિત્રો તમારી જે 2H જે છે હાર્ડ, ઓકે, એનો ઉપયોગ થતો હોય છે, ઓકે। નેક્સ્ટ નીચેનામાંથી કઈ પેન્સિલ લીડ ખૂબ જ સખત છે? એને હાર્ડ પૂછી છે મિત્રો। તો HB, H, B અને F।
તો અહીંયા એનો આન્સર તમારો અહીંયા એને પૂછ્યો છે કે નીચેનામાંથી કઈ પેન્સિલ લીડ ખૂબ જ, તો અહીંયા તમને મેં મિત્રો એને પૂછ્યું છે કે હાર્ડ સખત પૂછ્યું છે, હાર્ડનેસ પૂછી છે, તો હાર્ડનેસ ની અંદર HB આવે, H આવે, B આવે કે F આવે મિત્રો. તો અહીંયા તમને એને હાર્ડ પૂછ્યું છે. ઓકે, તો હાર્ડ માટે કઈ આવશે? H. H એ તમારી ખૂબ હાર્ડ છે. ઓકે, ખાસ યાદ રાખવાનું છે મિત્રો. પછી નેક્સ્ટ ક્વેશ્ચન જે છે તમે જોઈ શકો છો કે નીચેનામાંથી કઈ પેન્સિલ લીડ ખૂબ જ નરમ હોય છે, સોફ્ટ કઈ હોય છે? તો સોફ્ટ ની અંદર B હોય, H હોય, F હોય કે HB હોય. HB એટલે હાર્ડ એન્ડ બ્લેક. ઓકે, FB તો તમારી B જે છે એ તમારી કઈ છે? એકદમ સોફ્ટ હોય છે. ઓકે, આ ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો. પછી નેક્સ્ટ એને પૂછ્યું છે તમને કે નીચેનામાંથી કઈ પેન્સિલ ઘાટી હોય છે? વિચ પેન્સિલ ઇઝ ડાર્ક? ડાર્ક પૂછ્યું છે. તો ડાર્ક ની અંદર મિત્રો આપણે જે યુઝ કરીએ છીએ લખવા માટે કઈ છે? HB અત્યાર સુધી યુઝ કરતા આવ્યા છે આપણે HB પેન્સિલ, હાર્ડ એન્ડ બ્લેક. એ તમારી સૌથી ઘાટી પેન્સિલ હોય છે મિત્રો. ઓકે, પછી સ્કેલ નીચે એને ક્વેશ્ચન પૂછ્યો છે the measurement from the scale to the drawing has transferred the it for સ્કેલ થી ડ્રોઈંગ સુધી માપ કઈ રીતે ટ્રાન્સફર કરવામાં આવે છે? સ્કેલ દ્વારા માપ ટ્રાન્સફર કરવામાં આવે છે, કંપાસ દ્વારા કરવામાં આવે છે, ડિવાઈડર દ્વારા કરવામાં આવે છે કે એક પણ નહીં મિત્રો? તો એનો આન્સર છે ડિવાઈડર દ્વારા તમે એને ટ્રાન્સફર કરી શકો છો. ઓકે, ક્લિયર. પછી નેક્સ્ટ ક્વેશ્ચન પૂછ્યો છે એને કે ખૂણા માપવા અને દોરવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. સ્કેલનો ઉપયોગ થાય છે, પ્રોટેક્ટરનો ઉપયોગ થાય છે, ટી સ્ક્વેરનો ઉપયોગ થાય છે કે ડિવાઈડરનો ઉપયોગ થાય છે મિત્રો? તો પ્રોટેક્ટરનો ઉપયોગ શાના માટે? ખૂણા માપવા માટે અને દોરવા માટે થાય છે. આપણી સાદી ભાષામાં કોણ માપક કહીએ છીએ. ક્લિયર. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જે છે નીચેનામાંથી કયા સાધનનો ઉપયોગ કરી વર્તુળ સિવાયના વક્રકારો દોરવામાં આવે છે? તો કોણ માપક એટલે પ્રોટેક્ટરથી, કંપાસથી દોરવામાં આવે છે, ફ્રેન્ચ કર્વથી દોરવામાં આવે છે કે સર્કલ માસ્ટરથી દોરવામાં આવે છે? એને ક્વેશ્ચન શું પૂછ્યું છે સાંભળો કે નીચેનામાંથી કયા સાધનોનો ઉપયોગ કરી વર્તુળ સિવાયના વક્રકારો દોરવામાં, એટલે વર્તુળ નહીં પણ વર્તુળ સિવાયના જે વક્રકાર આપણે દોરીએ છીએ ઇલિપ્સને એની અંદર, પછી આર્કિમિડીયન સ્પાઇરલની અંદર દોરતા હતા, શાનાથી ઉપયોગ કરતા હતા મિત્રો? યસ, ફ્રેન્ચ કર્વથી. ઓકે, આપણે શાનાથી? ફ્રેન્ચ કર્વથી એનો ઉપયોગ કરીએ છીએ. વેરી ગુડ. નેક્સ્ટ ક્વેશ્ચન જે છે આપણો કે નીચેનામાંથી જે બોર્ડ પર ચિત્રકામ શીટ પર ફિક્સ કરવા માટે ઉપયોગ થતો નથી? તો ડ્રોઈંગ પિનનો ઉપયોગ નથી થતો, પછી એડહેસિવ ટેપ્સનો ઉપયોગ નથી થતો, ક્લિપનો ઉપયોગ નથી થતો કે થ્રેડનો ઉપયોગ નથી થતો? મિત્રો થ્રેડનો ઉપયોગ થતો નથી. ઓકે, તો થ્રેડનો આપણે ઉપયોગ કરતા નથી. ક્લિયર. ઓકે, તો આ હતા ચેપ્ટર નંબર 1 ના. હવે ચેપ્ટર નંબર 2 ના જોઈએ આપણે. ઓકે, હવે ચેપ્ટર નંબર 2 જે છે પ્લાનિંગ, લેઆઉટ એન્ડ સ્કેલિંગ ફોર ડ્રોઈંગ. હવે પ્લાનિંગ છે આપણે જે લેઆઉટ જે છે એના માટેના વાત કરીએ. ચેપ્ટર નંબર 2 અહીંયા તમારો. તો એનો ફર્સ્ટ આપણને પૂછ્યું છે અહીંયા કે પ્રમાણિત ત્રાંસા મૂળાક્ષરોને ખૂણે BIS પ્રમાણ જણાવો. એટલે કે આપણે BIS પ્રમાણે કેટલા ત્રાંસા ખૂણાનો ઉપયોગ કરતા હોઈએ છીએ? તો 75 અંશે એને લખતા હોઈએ છીએ, 70 અંશે લખતા હોઈએ છીએ, 65 અંશે લખતા હોય કે 60 અંશે લખતા હોઈએ છીએ મિત્રો? તો કેટલા? એનો આન્સર જે છે તમારો 75 અંશે આપણે શું કરતા હોય છે મિત્રો? એને લખતા હોઈએ છે. ક્લિયર. ઓકે, તો 75 અંશે આપણે એને શું કરતા હોઈએ છીએ? લખતા હોઈએ છીએ. ક્લિયર મિત્રો. પછી નેક્સ્ટ જોઈએ આપણે પ્રથમ તૃતીય પ્રક્ષેપ પદ્ધતિના પ્રોજેક્શનના સિમ્બોલ પ્રમાણિત માપ નીચે મુજબ છે. ધ સ્ટાન્ડર્ડ ડાયમેન્શન ઓફ ફર્સ્ટ એંગલ એન્ડ થર્ડ એંગલ પ્રોજેક્શન સિમ્બોલ ઇઝ. તો પ્રથમ અને તૃતીય એટલે ફર્સ્ટ એંગલ અને થર્ડ એંગલમાં જે આપણે સિમ્બોલ દોરીએ છીએ એ સિમ્બોલનું પ્રમાણિત માપ કયું છે મિત્રો? તો 8, 16 અને 20. 8, 16 અને 20 એ એનું પ્રમાણિત માપ છે. ઓકે, 8, 16 અને 20 એ એનું શું છે? પ્રમાણિત માપ છે. ક્લિયર. નેક્સ્ટ જોઈએ આપણે કે લિટરિંગના પહોળાઈ અને ઊંચાઈનો ગુણોત્તર ખાલી જગ્યાના બરાબર હોય છે. ધ રિલેશન ફોર લિટરિંગ વિડ્થ એન્ડ હાઇટ ઇઝ ઇક્વલ ટુ શાના બરાબર હોય છે મિત્રો? તો 2:03, 5:07, 5:04 કે 1:01. તો મિત્રો શાના બરાબર હોય છે? 5:07 બરાબર હોય છે. ઓકે, ખાસ યાદ રાખજો પહોળાઈ અને ઊંચાઈનો ગુણોત્તર પૂછ્યો છે. રેશિયો ઓફ એનો શું કીધું છે? હાઇટ એન્ડ વિડ્થ નો. અહીંયા નેક્સ્ટ ક્વેશ્ચન છે માર્ક
લેખનમાં વપરાતા તીરના નિશાની લંબાઈ અને જાડાઈનો ગુણોત્તર શું હોય છે? 1:03, 3:01, 1:02 કે પછી 2:01? તો એનો સાચો આન્સર છે મિત્રો 3:01. ઓકે, 3:01 એ એનો રાઈટ આન્સર છે. ઓકે, ડાયમેન્શન માટેની જે આપણે તીર દર્શાવીએ છીએ એના માટે છે. પછી મિકેનિકલના ઔદ્યોગિક ક્ષેત્રમાં વપરાતા ડ્રોઈંગના મુખ્યત્વે માપ યુનિટ ખાજગ્યા હોય છે. ધ પ્રાઇમરી યુનિટ ફોર મેઝરમેન્ટ ફોર એન્જિનિયરિંગ ડ્રોઈંગ એન્ડ ડિઝાઇનિંગ ઇન મિકેનિકલ ઇન્ડસ્ટ્રીયલ ઇઝ ધ, એટલે કે મિકેનિકલમાં સૌથી કયા યુનિટ સૌથી વધારે યુઝ થાય છે? તો મિલીમીટર યુઝ થાય છે, સેન્ટીમીટર યુઝ થાય છે, કિલોમીટર યુઝ થાય છે કે મીટર? યસ મિત્રો, કયું છે? મિલીમીટર. એમએમ માં આપણે માપ દર્શાવીએ છીએ. આપણે એન્જિનિયરિંગ ડ્રોઈંગમાં પણ શામાં માપ દર્શાવીએ છીએ? એમએમ માં. ક્લિયર? પછી નેક્સ્ટ ક્વેશ્ચન જે છે કે ધ સાઇઝ એઝ પર આઈએસ ફોર ટાઇટલ બ્લોક, આઈએસ પ્રમાણે ટાઇટલ બ્લોકનું માપ નીચે પ્રમાણે શું છે? 85x195 mm, 195x85 mm છે કે 185x105 mm છે કે 200 mm x 300 mm છે? મિત્રો આપણે ટાઇટલ બ્લોક દોર્યા છે ને, સીટો દોરી છે, તો એ સીટોનું ટાઇટલ બ્લોકનું માપ શું હોય છે? 185 mm x 65 mm એનું માપ હોય છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, ટાઇટલ બ્લોકમાં નીચે દર્શાવેલા પૈકી કઈ માહિતી નથી હોતી? કંપનીનું નામ નથી હોતું, પાર્ટ લિસ્ટ નથી હોતું, સ્કેલ નથી હોતો કે ડ્રોઈંગ નંબર નથી હોતો? મિત્રો તો અહીંયા પાર્ટ લિસ્ટ આપણે બતાવતા નથી. ઓકે, ક્લિયર? નેક્સ્ટ, બ્લોક કે જે સીટની જમણી બાજુના નીચેના ખૂણેમાં તૈયાર કરવામાં આવે છે એને શું કહેવામાં આવે છે? ટાઇટલ બ્લોક કહેવામાં આવે, માર્જિન કહેવામાં આવે, બ્લોક માહિતી કહેવામાં આવે કે સ્કેલ? આપણે નીચે જમણી સાઈડના ખૂણે આપણે તૈયાર કરતા હોઈએ છીએ તો આપણે એને શું કહીએ છીએ મિત્રો? ટાઇટલ બ્લોક. ઓકે, શું કહીએ છીએ? ટાઇટલ બ્લોક કહીએ છીએ. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન જે છે કે નીચેના કયા કારણસર ડ્રોઈંગ શીટને વાળવામાં આવે છે? ફાઇલિંગ કરવા માટે, સંગ્રહ કરવા માટે કે એ અને બી બંને કે એક પણ નહીં? મિત્રો તો આપણે જ્યારે પણ ફોલ્ડિંગ કરવામાં આવે તો શાના માટે, કયા પર્પઝથી આપણે ફોલ્ડિંગ કરતા હોઈએ છીએ? તો મિત્રો ફાઇલિંગ અને સંગ્રહ બંને કરવા માટે આપણે એને શું કરતા હોય છે? ફોલ્ડિંગ કરતા હોઈએ છીએ. ઓકે, ક્લિયર? કારણ કે સીટો કેવી હોય છે? મોટી હોય છે, એટલે આપણે એને વારી અને યુઝ કરવો પડે છે. ક્લિયર? પછી નેક્સ્ટ ક્વેશ્ચન જે છે તમારો કે નીચેનામાંથી એનાલાઇઝ સ્કેલ દર્શાવો. તો એનાલાઇઝ સ્કેલ કયો છે? 1001 છે, 1:10 છે, 10:01 છે કે 1:06 છે? મિત્રો તો 10:01 એ એનો રાઈટ આન્સર છે મિત્રો. ઓકે, ક્લિયર? પછી 5:1 શું દર્શાવે છે? મિત્રો અહીંયા 5:1 દર્શાવ્યું છે, શું દર્શાવે છે? ફૂલ સ્કેલ દર્શાવે છે, એનાલાઇઝ સ્કેલ દર્શાવે છે, રિડ્યુસ સ્કેલ દર્શાવે છે કે એક પણ નહીં? તો હાલ જ આપણે ઉપર ક્વેશ્ચન જોયો કે એનાલાઇઝ સ્કેલ દર્શાવતો હોય છે. ઓકે, ક્લિયર? પછી નીચે એને કીધું છે કે નીચેનામાંથી શું ફોલ્ડ કરીને સીટની ઉપર હોવું જોઈએ? તો ફોલ્ડિંગ કરેલી સીટની ઉપર શું હોવું જોઈએ? ફોલ્ડિંગ માર્ક હોવો જોઈએ, ઝોન હોવો જોઈએ, ટાઇટલ બ્લોક હોવો જોઈએ, એક પણ નહીં? તો મિત્રો ટાઇટલ બ્લોક ઉપર હોય તો આપણે દરેક વસ્તુ આપણે ખબર પડે. ટાઇટલ બ્લોકની અંદર દરેક ડ્રોઈંગનું નામ, નિર્દેશન, એના કઈ કંપનીનું છે, દરેક વસ્તુ એનું દર્શાવેલું હોય છે, એટલે આપણે ટાઇટલ બ્લોક એની ઉપર હોવું જોઈએ. ક્લિયર? પછી નેક્સ્ટ ક્વેશ્ચન જે છે, નીચેનામાંથી કયું ફૂલ સ્કેલ છે? તો 1:01, 5:01, 1:02 કે 2:01? તો એ તમારો 1:02 એ ફૂલ સ્કેલ છે મિત્રો. ઓકે, અને નેક્સ્ટ ક્વેશ્ચન જે છે તમારો કે નીચેનામાંથી કયો રિડ્યુસ સ્કેલ છે? ઓકે, રિડ્યુસ સ્કેલ કયો છે? સોરી મિત્રો, પેલામાં બાય મિસ્ટેક અહીંયા રિડ્યુસ સ્કેલ એ થાય છે. અહીંયા શું છે? નીચેમાંથી કયો ફૂલ સ્કેલ છે? તો ફૂલ સ્કેલ તમારો જે છે એ. ઓકે, ઓપ્શન એ તમારો ફૂલ સ્કેલ છે. અને રિડ્યુસ સ્કેલ તમારો જે છે એ કયો છે? રિડ્યુસ સ્કેલ 1:02 એ રિડ્યુસ સ્કેલ છે. ઓકે, ક્લિયર? આ ખાસ યાદ રાખજો. પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે કે એક કાગળ શ્રેણીની આશરે લંબાઈને પહોળાઈ ગુણોત્તર ધરાવે છે. એક કાગળ શ્રેણી કે એ સિરીઝ જે છે એ કઈ? 3:02, પછી 1.41:1, 3:01 કે 5:03? તો તમારી કઈ 1.41:1 એ
એની સાઇઝનો ગુણોત્તર દર્શાવતો હોય છે. ઓકે, તો મિત્રો આ હતા ચેપ્ટર નંબર 1 અને ચેપ્ટર નંબર 2 ના MCQ, જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ MCQ છે. GTUના પેપરમાં જે ચેપ્ટર નંબર 1 અને ચેપ્ટર નંબર 2 જે પૂછાશે આમાંથી જ પૂછાશે. આગળનો વિડીયો હું અપલોડ કરતો રહીશ. ત્યાં સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો, શેર કરી શકો છો અને લાઇક કરી શકો. ઓકે.